એક શિક્ષક હતા ને, એ વર્ગખંડની અંદર ભણાવતા હતા. એમાં ગરીબ વિદ્યાર્થી હતો. એણે એક અમીર વિદ્યાર્થીના હાથમાં એક સરસ મજાની ઘડિયાળ જોઈ. ઘડિયાળ જોઈને નક્કી કર્યું કે આવી તો મારા બાપા મને, મારા પિતાશ્રી, મારા ડેડ, મારો પરિવાર મને ક્યારે આવી ઘડિયાળ લઈ દે, ક્યારેય ન લઈ દે. ગમી બહુ ગઈ એટલે એણે ચોરી લીધી, હું ચોરી લઉં. અને પેલા ધનવાન વ્યક્તિ જે હતો એની ઘડિયાળ ચોરાઈ ગઈ એટલે શિક્ષકને ફરિયાદ કરી કે મારી ઘડિયાળ ચોરાઈ ગઈ. એ શિક્ષકે દરવાજો બંધ કર્યો અને બધાને કીધું તમારી બધાની આંખ વીંચી જાઓ, બંધ કરી દો બધાની આંખ. બધાની આંખ બંધ કરી દીધી અને તમામ લોકોના બેગ તપાસવામાં આવ્યા અને જેણે ઘડિયાળ લીધી હતી એના બેગમાંથી ઘડિયાળ નીકળી અને જેની હતી એને આપી દેવામાં આવી. જેણે ઘડિયાળ ચોરી હતી ને એને એક હૃદયની અંદર મનમાં એક ખટકો, એક વાત સતાવે કે ચોરી મેં કરી, મારા શિક્ષક કેટલા સારા કે એણે કીધું નહીં હું ચોર છું, બધાની આંખ એને બંધ કરી. એવી એક આમ શિક્ષક પ્રત્યે એને ભાવ થાય અને એ ભાવ જ, એ પ્રેમ જ એનું હૃદયનું પરિવર્તન થયું કે હવે મારે ચોરી નથી કરવી. વાતને 20 વર્ષ વયા ગયા. આવો એક કાર્યક્રમ હતો ને એ માણસ એક સારી પોસ્ટ ઉપર પહોંચી ગયો, જે ગરીબ હતો અને જેણે ચોરી કરી હતી એ વ્યક્તિ. એ આવા એક કાર્યક્રમની અંદર મુખ્ય મહેમાન તરીકે આવી ચેર પાથરેલી હતી ત્યાં બેઠો હતો. એમાં એક દીપ પ્રાગટ્યનો સમય આવ્યો, એમાં કોઈએ કીધું ખમો એક આપણા ચીફ ગેસ્ટ આવે છે. એટલે કીધું કોણ આવે છે, એટલે એ કાકાનું નામ આપ્યું, એક શિક્ષકનું નામ આપ્યું, એ આવે. એ માણસ તરત ઓળખી ગયો, આ તો મારા શિક્ષક છે, વર્ષો પહેલા મને આમણે ભણાવેલા. તરત જ ઓર્ગેનાઇઝર જે હતા એમને કીધું કે હું એમને લેવા જાઉં તો તમને પ્રોબ્લેમ છે, કે મને કાંઈ પ્રોબ્લેમ નથી. એટલે તરત જ આવી એક લાલ જાજમ પાથરેલી અને વૃદ્ધ શિક્ષક આયલા આવે. ગરીબ વિદ્યાર્થી હતો અને શિક્ષકને ભેટી પડ્યો અને કાનમાં કીધું સાહેબ તમે મને ઓળખો છો સર? એટલે પેલા સર કે ના, હું તમને, ઘણા બધા વિદ્યાર્થીઓ મારા પાસે ભણીને ગયા છે, હું તમને કેમ ઓળખું? અને તરત જ એણે વાત આમ કાનમાં નાખ્યા શબ્દો, એ કે વર્ષો પહેલા હું તમારા વર્ગખંડની અંદર, ક્લાસની અંદર ભણતો હતો અને મેં એક ઘડિયાળ જોયેલી હતી અને તમે કોઈને કીધું નહોતું હું ચોર છું, કોઈને નહોતું કીધું તમે, ત્યારે તમે બધાની આંખ બંધ કરાવી દીધી. ત્યારે જે શિક્ષકે વાત કરીને બહુ મજાની હતી, એ કે દોસ્ત ત્યારે મેં મારી આંખ બંધ કરી દીધી હતી, મને કેમ ખબર પડે ચોર કોણ છે? કદાચ મારી આંખ ખુલ્લી રાખું ને તો મને મારા હૃદયમાં એમ થાય કે મારી સામે ચોર બેઠો છે. મોરલ ઓફ ધ સ્ટોરી, આપણા વાલીઓને બધી જ ખબર હોય છે આપણે શું કરતા હોઈએ છીએ, આપણે શું વિચારતા હોઈએ છીએ, કોની સાથે આપણે આટા મારીએ, ફરીએ, હરીએ, શું વિચારો છે. છતાં એ આંખ બંધ એટલા માટે કરે છે, એને વિશ્વાસ છે આ માણસ છે ને, આ મારું સંતાન છે, મારો દીકરો કે દીકરી કાલ હવારે ટ્રેક ચેન્જ કરી અને સહી રસ્તા ઉપર ચડી દાહે. આ વિશ્વાસને ક્યારેય ગુમાવતા નહીં દોસ્ત. આ ટીચરોને બધી ખબર હોય કોણ સ્કૂલની અંદર શું કરે છે, કોણ ક્લાસની અંદર શું કરે છે, એ આંખ બંધ એટલા માટે કરી દે છે કાલ આ સુધરી જાય. આ વિશ્વાસને ક્યારેય તોડતા નહીં. હું તમારા જેવડો જ છું, તમારી ફિલિંગને સમજુ છું સાહેબ. તમારા મા બાપનો સ્વભાવ એવો હોય છે જે તમને ગમતો નહીં હોય, તમારા માતુશ્રીનો સ્વભાવ હોય છે જે તમને ગમતો નહીં હોય, પણ ગેરંટી મારીને હું તમને કહું છું કે તમારી સમજણ નાની છે અને આ દુનિયાની અંદર તમે સેટ કરીને જાઓ, અત્યારે સેટ કરીને જાઓ કે આ દુનિયામાં બે જ વ્યક્તિ એવા છે, બે જ વ્યક્તિ, મારી મા અને મારો બાપ. આ દુનિયા આખી કદાચ મારું ખોટું કરી શકે પણ આ બે માણા મારું ક્યારેય ખોટું ન કરે. આટલો વિશ્વાસ તમારા હૃદયમાં ધરબી દેજો. તમારા પિતાશ્રી તમને કઈ પણ કહે, અમારા સુરતનો એક પ્રસંગ છે, એક મારવાડની અંદર રહેતો વ્યક્તિ, સાંભળજો, એક મારવાડની અંદર રહેતો વ્યક્તિ, એમની વાઈફ પ્રેગ્નેન્ટ હતી. એમના પિતાશ્રીએ કીધું કે જવા દે, તું ઘરની બહાર નીકળ, તારું કોઈ કામ નથી. ખાલી એમના બાપ અને દીકરા વચ્ચે અનબનાવ હતો એટલે એને કહી દીધું જવા દે. મારવાડમાંથી સુરતની અંદર આવ્યો અને એ વ્યક્તિની અંદર જનૂન પેદા થયું, મારા બાપે મને કાઢી મૂક્યો, એટલા માટે કાંઈ પણ દીધા વગર મને કાઢી મૂક્યો ને, મારી પાસે કાંઈ નથી. એને એમ છે ને કે હું પાછો મારવાડની અંદર આવી અને હું એના પગમાં પડી નહીં પડું, કારણ કે હું એનું સંતાન છું, નહીં પડું. એ સુરતમાં આવ્યો, ટેક્સટાઇલનો બિઝનેસ કર્યો, બહુ મોટો માલિક બન્યો કરોડોનો.
કરોડોની પ્રોપર્ટી બનાવી અને એટલો બધો અને એટલા નશાની અંદર આટા મારે લે અને સાહેબ વર્ષો થઈ ગયા વાતને, 10 થી 12 વર્ષ, 10 થી 12 વર્ષમાં એ વ્યક્તિ એમ્પાયર ખરું કરી દીધું. અને એ વ્યક્તિને એક જ નશો, કેમ મારા બાપે એમ કીધું ને કાંઈ મારાથી નહીં થાય, એ નશો 12 વર્ષ એના બાપને મળવા માટે એ વ્યક્તિ નહોતો ગયો. અને આ વાતમાંથી વાત નીકળી અને એ વ્યક્તિએ વાત કરી કે મારા બાપને મારા ઉપર ભરોસો નહોતો, આ જીવનની અંદર મારું બહુ મોટું દુઃખ છે, આ જ ખટકો છે, ઈશ્વર પાસે બીજી કોઈ ફરિયાદ નથી. આવું એ વ્યક્તિ કહેવા માંડ્યો. બે સજ્જન વ્યક્તિ બેઠા હતા, એમાં ત્રીજો વ્યક્તિ હું પણ બેઠો હતો. અને એમાં વાતમાંથી વાત થઈને એમાં એક વ્યક્તિએ વાત કરી, વાતની સાથે મેં વાત જોડી અને કીધું કે તારા પપ્પાના ઘરેથી તું નીકળો હતો અને તારા પપ્પાએ તને કાઢી મૂક્યો હતો અને તું સુરત આવ્યો અને તે આ સ્ટ્રક્ચર પેદા કર્યું, તો તું એમ કહેશો કે તારા પપ્પાએ હું કર્યું, તો તું ત્યાં તારા પપ્પા ભેગો રહેતો હતો તો તે હું કર્યું, તું જ્યારે ત્યાંથી નીકળો અને સુરતમાં આવ્યો ત્યારે કર્યું, એ કેમ કર્યું? તારા અંદર આગ પેદા થઈ, તારા અંદર જનૂન પેદા થયું. એ જનૂન કોણે પેદા કર્યું? તારા બાપે પેદા કર્યું. એટલે તારી મિલકતમાં 50% ભાગીદાર તારો બાપે છે. તારા અંદર આગ જ ન લાગત તો એમ્પાયર કેમ ઊભું થાત? સાહેબ, કહેવાનો મતલબ મારો એ છે કે મા બાપ છે ને પ્રેમ કરે ને તોય નુકસાની ન હોય, ને ક્રોધ કરે ને તોય સાહેબ નુકસાનીમાં ન હોય, એનો તમામ સ્વભાવ સંતાન માટે ફાયદાકારક હોય છે. રિસ્પેક્ટ કરજો, આદર કરજો, વડીલોનું સાંભળજો. વાલીઓએ હવેની વાત નોટિસ કરવી, તમારા બાળકો છે એ માત્ર ને માત્ર તમારી જવાબદારી છે. તમે એના બાપ છો ને ખાલી બાપનો રોલ છે, તમે એના માલિક નથી. માલિક તો આપણા બધાનો એક છે. આ મગજમાં વાત નોટિસ કરી નાખજો અને મારા બાળકને હું કહું એમ કરવો જોઈએ એવી મેન્ટાલિટી કાઢી નાખવાનો. તમારા બાળકને કરવું હોય તો તમે પ્રેમ કરો, તમે અંદરથી જે ઈચ્છા પેદા કરશો ને એ તમારો બાળક કરશે. તમારે ઓર્ડર કરવાની જરૂર નથી, એ માણસ છે, મશીન નથી.